हाय फ्रेंड्स, वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स, नवी रेसिपी, नवी बातों, नवी टिप्स। फ्रेंड्स, आज हूँ गोटाला पावभाजी बनावा जई रही छूँ। फ्रेंड्स, आ रेसिपी घणी जूनी है, घणा बधा लोकोए बनावीने पण मूकी है, पण मैं एवो ट्राय कर्यो छे कि लेडीज़ने बहु किचन में ना ऊभું રહેવું પડે, फटाफट बनी जाए અને તે છતાં ટેસ્ટમાં બિલકુલ કોમ્પ્રોમાઇઝ નથી કરવાનું, એકદમ બજાર જેવી બને। તો એ રેસીપી તમે આ મારી આખી જોજો ફ્રેન્ડ્સ, સ્કીપ ના કરતા। અને જો તમને એમાંથી કોઈ પણ ટિપ્સ કામ લાગે અથવા તો મારી રેસીપી કામ લાગે તો તમે ચોક્કસથી ટ્રાય કરજો। તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। फ्रेंड्स, गोटाला पावभाजी में मैं शाकभाजी पण बधुं लीधुं छे। 100 ग्राम बटाका, 50 ग्राम फुलेवर, 50 ग्राम कोबीज अने डूंगળી, वटाणा, कैप्सिकम ए रीते बधुं लीधुं छे, जेनुं मेजरमेंट मैं डिस्क्रिप्शन में लख्युं छे। फ्रेंड्स, आ बधी ज वस्तु पहला तमारे एक तपेली में लई लेवानी छे अने एनी साथे तमारे लसण, 2 लीला मरचा, हळदर अने मीठुं ए नाखी अने आ बधुं बराबर टॉस करवानुं। आनुं कारण एक छे कि तमे जो आ रीते मरचा, लसण अने केप्सिकम साथे तमे आ सब्जीने बाफशो ने तो एनो टेस्ट एकदम सरस आवशे। अने ज्यारे तमे एमां मसालो करशो ने तो आ शाक तमारुं फीक्कुं नहीं लागे अने तमारे एने बहु वार सुधी कूक नहीं करवुं पड़े, तमारुं शाक फटाफट बनी जशे। तो तमे आ रीते एकवार लसण अने लीला मरचा नाखीने बाफी जोजो फ्रेंड्स। अने हळदर आ नाखीने हवे आपणे नाखवाना नथी, हवे आपणे 2 टामेटानी प्यूरी करवाना छे, એટલે टामेटाने पण कूक करता वार ना लागे ने एवी रीते आ हुं कुकरमां आखा ज मूकी अने एने बाफी लईश। हवे मैं एनी पर 3 विसल मारी छे अने पछी ए ठंडू पड़े ने एटले खोली अने टामेटा आपणे साइड पर काढी लईशुं। अने ज्यारे शाक गरम होय ने त्यारे ज ए शाकने कुकरमांथी बहार काढी अने आपणे एकदम मैश करी लेवानुं छे। एटले आपणो अर्धी पावभाजी तो अहींया ज रेडी थई जशे, कारण के आपणुं आ शाक पण टेस्टी ज छे, मतलब टेस्टवाळुं ज छे। हवे आपणे एना माटे एक मसालो रेडी करीए। तो आ काश्मीरी लाल मरचुं मैं 1 टेबलस्पून लीधुं छे, 6-7 कड़ी लसण छे। जे तमे मरचा पलाळो छो ने ए प्रोसेस स्कीप करवा मैं आ लीधुं छे। हवे एमां पाणी रेडी अने आपणे एनी पेस्ट बनावी दईशुं। जो एकदम सरस पेस्ट बनी गई छे, तमारे मरचा पलाळवानी पण झंझट नहीं करवी पड़े। अने हवे एने साइड पर काढी लो। हवे आमां ज आपणे डूंगळीने झीणी समारवानी नथी, ए स्कीप करवा माटे कोर्सली ग्राइंड करीए छे, बिल्कुल पेस्ट नहीं थाय, एकदम सरस थशे। अने एने पण साइड पर काढी लो, ना आखी मोटी लागशे, एकदम पेस्ट लागशे। हवे एने साइड पर राखी दो। हवे तमारे शुं करवानुं छे, ए ज जारमां आ जे टामेटा आपणे बाफ्या ने एनी स्कीन काढी लेवानी छे, उपरना डीटा पण काढी लेवाना छे अने पछी एने ए ज मिक्सचरमां एने पण एकदम पेस्ट, हवे आनी फाइन पेस्ट कर देवानी छे। जो एकदम सरस कलर मेंटेन थयो के नहीं। हवे एक तासणामां तमे 2 टेबलस्पून जेटલું तेल मूकी अने एमां जीरुं नाखी देजो। जीरुं नाखी अने जीरुं सहेज ततळे ने एटले आपणे जे लसण अने लाल मरचानी आ जे पेस्ट करी हती ने ए तमारे एड करवानी। तमे जोजो लारी पर तमे जाओ ने तो पहला ए लाल मरचा अने लसणनी पेस्ट एड करे छे, तो आपणे पलाळवानी झंझट वगैरह पेस्ट रेडी कर दीधी छे। हवे ज्यारे तेल छूटું પડશે ने एटले तेल छूटું પડે ने एटले आपणे एमां जे कोर्सली ग्राइंड डूंगળી करी हती ने ए डूंगળીની पेस्ट अंदर नाखी देवानी छे तमारे। हवे आ पेस्ट नाखी अने तमे 1-2 मिनिट बराबर एने कूक करी लेशो ने एटले डूंगળી पण सरस चढ़ी जशे अने तेल छूटું પડવા लागशे। हवे तेल छूटું પડે ने पछी एमां थोड़ुंक तमे स्वाद प्रमाणे मीठुं नाखी देजो। फ्रेंड्स, આપણું ડુંગળીમાં પણ તેલ છૂટું પડ્યું છે। હવે આપણે જે ટામેટાની પેસ્ટ કરી હતી ને એ હું અંદર ઉમેરી દઉં છું અને બરાબર હલાવી દઉં છું અને હવે એને 2 થી 3 મિનિટ હું કૂક થવા દઈશ। હવે આ ડુંગળી અને ટામેટા કૂક થાય ને ત્યાં સુધી આપણે એક મસાલો રેડી કરીએ। તો આ કાશ્મીરી લાલ મરચું છે, પછી ધાણા જીરું પાવડર છે, કિચન કિંગ મસાલો છે અને પાવભાજી મસાલો છે। એ બધું એક કપમાં લઈ અને તમારે એમાં થોડુંક પાણી ઉમેરી અને પેસ્ટ કરીને એને પલાળી દેવાનું છે। પલાળવાનું કારણ એ છે ને કે એ પાણીમાં પલળશે ને તો એના એકદમ ટેસ્ટ સરસ એન્હાન્સ થઈ જશે અને બહુ સરસ ફટાફટ તમે જ્યારે ગ્રેવીમાં એડ કરશો ને તો એ મસાલો બહુ સરસ લાગે છે। તો તમે એવી રીતે પલાળીને રાખજો। જો હવે આપણા ટામેટા કૂક થઈ ગયા છે, એને સાઈડ ઉપર રાખો। હવે આ 50 ગ્રામ પનીર છે અને 1 ક્યુબ ચીઝ છે, એને પણ મેં છીણી અને સાઈડ ઉપર રાખ્યું છે। હવે આપણે શું કરવાનું છે કે આપણે ચલો આપણી પાવભાજીની ગ્રેવી બાજુ જઈએ। તો હવે ગ્રેવીમાં આ ગ્રેવીમાં આપણે આ જે મસાલો પાણીમાં પલાળીને પેસ્ટ રેડી કરી હતી ને એ અંદર એડ કરી દઈએ। 1 ટેબલસ્પૂન જેટલું બટર હમણાં પણ 1 ટેબલસ્પૂન એડ કરીશું, પાછળથી પણ કરવાના છે। તો એ અત્યારે પહેલાં 1 ટેબલસ્પૂન એડ કરીએ। એની સાથે આપણે જે કેપ્સિકમ થોડાક બાકી રાખ્યા હતા ને એ હવે કેપ્સિકમ આપણે એમાં એડ કરી દેવાના છે, અડધી વાટકી જેટલા, અને બધું બરાબર હલાવી લેવાનું છે।
ફ્રેન્ડ્સ, હવે આ ગ્રેવી તેલ છોડે ને એટલે આપણે જે આ બાફેલા શાક હતા ને એ તમારે અંદર એડ કરી દેવાના છે અને બધું જ બરાબર હલાવી લેવાનું છે. બરાબર હલાવી અને તમારે એમાં આપણે અડધો કપ એમ 2 વાર પાણી રેડવાના છે. આ મેં પહેલું અડધો કપ રેડ્યું, થોડું કૂક થઈ જશે ને પછી ફરી આપણે એડ કરીશું. હવે બધું બરાબર હલાવી અને એને થોડીક વાર તમે એને ચડવા દો. થોડીક વારમાં તેલ રિલીઝ થવા માંડશે. હવે બીજું અડધો કપ પાણી રેડીએ એટલે કારણ કે પાવભાજી હંમેશા લિક્વિડ જ સારી લાગે. હવે એમાં શું કરવાનું છે, જો તેલ રિલીઝ થયું એમાં આપણે પનીર અને ચીઝ ઉમેરવાના છે, કારણ કે આપણે ગોટાલા પાવભાજી બનાવી રહ્યા છે. ચીઝ તમને ક્યુબ્સમાં નાખવું હોય તો પણ ચાલશે, પણ છીણેલું વધારે સારું લાગે છે, અંદર મેલ્ટ થઈ જાય એટલે. હવે આ બીજું 1 ટેબલસ્પૂન આપણે અંદર બટર ઉમેરી દઈએ છીએ અને બધું બરાબર હલાવી અને તમારે એને 5 મિનિટ સીમર થવા દેવાનું છે. એ સીમર થાય ને ત્યાં સુધી આપણે આપણા બન શેકી લઈએ. તો એના માટે મેં બટર અને થોડી પાવભાજીની ગ્રેવી અને આ ધાણા નાખ્યા છે અને એને બરાબર હલાવી અને એની પર હું મસાલા બન શેકી લઈશ. તો તમે એ રીતે, અથવા તો તમને સિમ્પલ ગમે તો સિમ્પલ, પણ મસાલા બન વધારે સારા લાગે છે એટલે. હવે એ બન પણ મેં શેકી લીધા છે. હવે આ બધું જ રેડી થઈ જાય ને એટલે હવે આપણે આ પાવભાજીને આપણી સર્વ કરીશું. ફ્રેન્ડ્સ જુઓ, આ મારા બન પણ શેકાઈ ગયા છે અને સબ્જી પણ સિમર થઈને જુઓ ઉપર તેલ પણ છૂટું પડી ગયું છે એટલે આપણી સબ્જી પણ રેડી છે. હવે એમાં છેલ્લે આપણે અડધું લીંબુનો રસ અને ધાણા ભભરાવી અને આપણે એને સર્વ કરવાના છે. ફ્રેન્ડ્સ, જનરલી પાવભાજીમાં તેલ અને બટર બહુ હોય છે, પણ મારી બહુ જ ઓછા તેલ અને બટરવાળી પાવભાજી છે. પણ તમારે ટેસ્ટમાં બિલકુલ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. ટેસ્ટ એકદમ જ સરસ આવે છે. તો તમે આ મારી રીતે, મારી ટિપ્સથી તમે પાવભાજી આ ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.